નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોબલ સ્કૂલ ગ્રુપની ઓનલાઈન એજ્યુકેશનમાં હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 આપણો વિષય છે વિજ્ઞાન. એમાં આપણા ચેપ્ટરનું નામ છે આપણી આસપાસ થતા ફેરફાર. તમારી જે ટેક્સ્ટબુક છે એનું પેજ નંબર તમારે 49 છે એ ખોલવાનો છે. તમારે જે તમારી ટેક્સ્ટબુક છે એ તમારે સામે રાખવાની છે. જો આપણે જે લાસ્ટ લેક્ચર હતો એમાં આપણે જોયું હતું કે જે બળદગાડું હોય છે એની અંદર આપણે જે પૈડું હોય છે એની અંદર આપણે શું રાખવાની છે તો કે ધાતુની વાટ લગાવેલા બળદનું ગાડાનું પૈડું. જો તમને ચિત્રમાં દેખાવા આવે છે, જો તમારી જે સાયકલ હોય એમાં કઈ પ્રકારની રિંગ હોય છે એવી જ રીતના બળદગાડું હોય છે એને જે ટાયર હોય છે એની સાથે શું કરવામાં આવે છે ફિટ. તો એ કેવી રીતના તો કે વલઈને શું કરવામાં આવે છે ગરમ કરવામાં આવે છે અને પછી જ્યારે ગરમ કરાય છે એટલે એ શું થઈ જાય લોખંડ એકદમ સંકોચાઈ જાય છે અને જે લાકડાની જે પટ્ટી હોય એની સાથે શું થઈ જાય છે એ ફિટ થઈ જાય છે. જ્યારે આપણે પાણીના વાસણમાં ગરમ કરીએ છીએ ત્યારે થોડા સમય બાદ તે ઉકળવાનું શરૂ થઈ જાય છે. જો આપણે તેને સતત ગરમ કરીએ તો વાસણમાં પાણીની માત્રા ઘટવાની શરૂ થઈ જાય. જો આપણે પાણી ગરમ કર્યા જ રાખીએ તો પહેલાં જેટલું આપણે પાણી ઠંડુ મૂક્યું હતું એટલું જ આપણને ગરમ મળે તો કે ન મળે. એમાં શું થઈ જાય છે માત્રા ઓછી થઈ જાય છે. પાણી વરાળમાં રૂપાંતરિત થઈ રહ્યું છે. પ્રકરણ 5ની પ્રવૃત્તિ 7માં તમે જોયું કે પાણીની વરાળને ઠંડી કરતાં તે પ્રવાહી પાણીમાં પરિવર્તિત થઈ જાય છે. આપણે સૌએ બરફને ઓગળતો જોયો જ છે. ગરમ કરવાથી બરફ ઓગળે છે, તે શામાં પરિવર્તિત થાય છે? જો આપણે બરફને ગરમ કરી તો એ શેમાં રૂપાંતર થઈ જાય છે તો કે પાણીમાં જ રૂપાંતર થઈ જાય છે. શું તે પાણીને ફરીથી બરફમાં રૂપાંતર કરી શકાય તો કે હા. જો આપણે પાણીની જે બરફ છે એ શેમાંથી બને છે પાણીમાંથી, તો પાણીમાંથી પાછો બરફ બની શકે કે ન બની શકે તો કે હા બની શકે. હવે પ્રવૃત્તિ નંબર 7 છે એમાં આપણે જોઈએ કે એક નાની મીણબત્તી લઈને તેની લંબાઈ ફૂટપટ્ટી વડે માપવાની છે. શું કરવાની છે? ફૂટપટ્ટી વડે માપવાની છે. તેને યોગ્ય સ્થાન ઉપર રાખીને સળગાવો. કેટલાક સમય સુધી તેને સળગવા દો. હવે મીણબત્તીને ઓલવી નાખો તથા ફરીથી તેની લંબાઈ માપો. શું મીણબત્તીની લંબાઈમાં થયેલા પરિવર્તનને ઉલટાવી શકાય? જો આપણે થોડુંક મીણ વાસણમાં લઈને તેને ગરમ કર્યું હોત તો શું આ ફેરફારને ઉલટાવી શકાયો હોત? જો 2 મીણબત્તી લેવાની છે, શું કરવાની છે? બેયને તમારે શું કરવાની? એકસાથે એને એમાં જગાવવાની છે. પછી શું કરવાનું? એક મીણબત્તીને થોડીક સમય બાદ એમાં શું કરી નાખવાની? ઓલવાની. તમારે સ્કેલ લઈને માપતું જવાનું કે એની લંબાઈમાં કાંઈ ફેરફાર થાય છે કે નહીં. જો તમે બધા મીણબત્તી જોઈ હોય છે, મીણબત્તી જ્યારે આપણે સળગાવી છે ત્યારે એની લંબાઈ કેવી હોય છે ને જ્યારે પછી સંપૂર્ણ સળગી જાય છે એટલે કે એ દહન પામી જાય ત્યારે એની લંબાઈ કેવડી હોય છે? તો એની લંબાઈમાં શું થઈ જાય છે? ઘટ થાય છે. તો એનું કારણ શું છે તો કે મીણ. અને મીણ કેવું હોય છે તો કે પીગળતું જાય છે. જ્યારે એની સામે આગ આવે છે એને કારણે શું થાય છે તો કે મીણ હોય છે એ પીગળી જાય છે. જો તમને પ્રશ્ન કર્યો છે કે તમે જે સળગાવી એનાથી થોડુંક મીણ લઈને તમે વાટકામાં કંઈ સળગાવી હોત તો એમાં શું કંઈ જેની લંબાઈમાં છે એનો થોડો ઘણો ઘટાડો ઓછો થયો હોત તો થોડો ઘણો શું થાત તો કે એ ઓછો થઈ શકે. જો મીણને ગરમ કરવું, જો તમે એક વાટકો છે એની અંદર મીણ નાખ્યું છે, નીચે શું કર્યું છે એને મીણબત્તી વડે સળગાવ્યું છે તો એ મીણમાં થોડો ઘણો તમને શું થઈ જાય છે એ ઓછો સળગે. પણ જ્યારે જો મીણબત્તીમાં જે સળગાવવામાં આવે તો મીણ છે એકદમ શું થાય છે જલ્દી એ છે પીગળી શકે છે. આને કારણે જો આપણે મીણબત્તીની લંબાઈ છે, મીણબત્તી કેવડી છે એ તમે શેના વડે માપી શકો છો તો કે આપણે જે સ્કેલ હોય છે તમારી પાસે એના વડે તમે માપી શકો છો કે એની લંબાઈ કેવડી છે. એનાથી તમને એ પદાર્થ કેવડો છે, એ પદાર્થમાં કયા પ્રકારનો ફેરફાર થાય છે, પછી પાછો એમાં પુનઃ આપણે એ ફેરફાર મેળવી શકીએ છીએ કે નહીં એના વિશે પણ તમને ખ્યાલ આવે. જો આપણે પુનઃ મીણબત્તી એક વખત સળગી જાય છે પાછી એને આપણે એની સ્થિતિમાં તમારી પાસે મેળવી શકાય છે તો કે એની સ્થિતિમાં તમારી પાસે મેળવી શકાતી નથી. પેજ નંબર હવે તમારે 50 જોવાનો છે. એમાં શું છે તો કે પ્રવૃત્તિ 7ને મીણબત્તીના સ્થાને અગરબત્તી લઈને પુનરાવર્તિત કરો. તે સંપૂર્ણ સળગી જાય નહીં ત્યાં સુધી રાહ જુઓ. અગરબત્તીમાં શું ફેરફાર જોવા મળ્યો? અગરબત્તી સળગવાથી કોઈક નવા પદાર્થો બને છે. તે રાખ અથવા વાયુ સ્વરૂપે હોય છે. આપણે આ વાયુઓને જોઈ શકતા નથી પરંતુ તેની સારી સુવાસનો અનુભવ કરી શકીએ છીએ. શું આ ફેરફારને ઉલટાવી શકાય? તેવી જ રીતે દિવાસળીને સળીમાં શું બદલાવ આવ્યો? જેનો ઉપયોગ મીણબત્તી સળગાવવા માટે કરવામાં આવ્યો હતો?
જો આપણે અગરબત્તી સળગાવીએ છીએ ત્યારે જોઈએ છીએ કે અગરબત્તી આખી સળગી જાય પછી એમાંથી આપણને શું મળે છે? રાખ. અને જે વાતાવરણ હોય છે એમાં શું ફેલાય છે? તો કે વાયુ સ્વરૂપે એની જે સુગંધ હોય છે એ ફેલાય છે, એ આપણે અનુભવી શકીએ. જો ક્યારેક તમે એ વાયુ ખાલી જોઈ શકો છો અથવા અનુભવી પણ શકો છો, અને રાખ છે એ આપણે શું કરી છીએ? જોઈ શકીએ છીએ. હવે પાછી રાખમાંથી તમે શું અગરબત્તી બનાવી શકો છો? તો કે ના, એ ઉલટાવી શકાય નહીં તેવો ફેરફાર છે. એટલે કે એક વખત અગરબત્તી સળગી ગઈ, પાછી એમાંથી તમે અગરબત્તી મેળવી શકતા નથી. હવે દિવાસળી છે, દિવાસળીની સળી એને એક વખત આપણે સળગાવી દીધી તો એની સ્થિતિ કેવી હોય? એમાંથી પણ તમને શું દેખાય છે? તો કે વાયુ નીકળતો દેખાય છે. પાછી શું તમે એની જે સળી હોય છે એને મેળવી શકો છો પુનઃસ્થિતિમાં? તો કે પુનઃસ્થિતિમાં મેળવી શકતા નથી. અત્યાર સુધી આપણે કોઈ વસ્તુઓ અથવા તેના પદાર્થમાં થતા ફેરફાર જોયા. જ્યારે બે પદાર્થ એક મિશ્રણ સ્વરૂપે હોય ત્યારે તેમાં થતા ફેરફારો કેવા હશે? એટલે કે બે પદાર્થ ભેગા હોય ત્યારે એમાં કેવા ફેરફાર થતા હશે? પ્રકરણ 4માં આપણે મીઠા અને પાણીમાં ઉગાડ્યું હતું, તો તમારા મત અનુસાર પાણી અથવા મીઠામાં કોઈ ફેરફાર થયો હતો? જો આપણે પાણી અને મીઠું મિક્સ કરીએ તો બે વસ્તુ મિક્સ થઈ જાય. પાણીમાંથી તમે પાછું મીઠું મેળવી શકો એ શક્ય નથી. પણ જો પાણીને તમે ગરમ કરો તો એકદમ ઉકાળી નાખો તો નીચે તમને થોડું ઘણું મીઠું પાછું પુનઃ પ્રાપ્ત થઈ શકે છે. પહેલીએ પૂછ્યું કે દહીં બનતા જોયું છે. ગરમ દૂધમાં દહીંને થોડીક માત્રા ઉમેરવામાં આવે છે. દૂધને હલાવીને કેટલાક કલાક સુધી ઉફાળી જગ્યાએ મૂકવામાં આવે છે અને કેટલાક કલાકમાં જ દૂધ દહીંમાં ફેરવાઈ જાય છે. શું આ ફેરફારને ઉલટાવી શકાય? જો એક વખત દૂધમાંથી દહીં બની જાય, દૂધમાંથી દહીં બને છે પણ દહીંમાંથી દૂધ પાછું બની શકતું નથી, અને આને શું કહેવામાં આવે છે? ઉલટાવી ન શકાય તેવો ફેરફાર. તમને પ્રશ્નમાં એવું પૂછવામાં આવે કે ઉલટાવી ન શકાય તેવા ફેરફારો કયા છે, તો તમે એક આ ઉદાહરણ લઈ શકો કે દહીંમાંથી પાછું દૂધ બની શકતું નથી. આપણે જોયું કે પદાર્થને ગરમ કરવાથી અથવા તેમાં અન્ય પદાર્થનું મિશ્રણ કરવાથી તેમાં ફેરફાર લાવી શકાય છે. આપણે એ પણ જોયું કે કેટલાક ફેરફારો ઉલટાવી શકાય છે અને જ્યારે કેટલાકને ઉલટાવી શકતા નથી. આપણી આજુબાજુના વસ્તુઓમાં ફેરફાર લાવવાની અન્ય રીતો પણ હોઈ શકે છે. એમાંથી સંભવ છે કે કેટલાક ફેરફારને ઉલટાવી શકાય અને કેટલાક ફેરફારો એવા હોય છે જેને આપણે ઉલટાવી શકતા નથી. બે જૂથમાં વર્ગીકૃત કરી શકાય છે: ઉલટાવી શકાય તેવા ફેરફાર અને ઉલટાવી ન શકાય તેવા ફેરફાર. ઊંચા વર્ગમાં તમે આ ફેરફાર કરવા માટેની રીતો વિશે તથા તેના વર્ગીકરણ કરવાની બાબતો તેમ વિસ્તારથી અભ્યાસ કરશો. જો આપણે શું જોયું અત્યાર સુધી કે ઘણા એવા બધા પદાર્થો છે જેને તમે ઉલટાવી શકો. દાખલા તરીકે જો દહીં છે એમાંથી પનીર બની શકે, પણ પનીરમાંથી પાછું દહીં બની શકે નહીં, તો આને શું કહેવાય? ઉલટાવી ન શકાય તેવો ફેરફાર. બીજું તમે જોયું તો કે દૂધમાંથી દહીં બને છે પણ પાછું દહીંમાંથી દૂધ બની શકતું નથી, તો આને કેવો ફેરફાર કહેવાય? ઉલટાવી ન શકાય તેવો. હવે તમે આગળ જોયું એક રોટલી છે, એનો તમે લુઓ લ્યો છો, એમાંથી રોટલી વ્યવસ્થિત નથી બનતી, પાછું તમે બીજી વખત એમાંથી બનાવી શકો, તેને ઉલટાવી શકાય તેવો ફેરફાર કહેવાય. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.